હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે નવા સ્વાદમાં ભરેલા રીંગણ બટાકાનું શાક, જે ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે તમારા આંગળા ચાટીને ખાશો। પરફેક્ટ માપ સાથે આજે હું તમને આ ભરેલા રીંગણ બટાકાનું શાક બનાવવાનું શીખવાડીશ, જેને ફોલો કરીને જો તમે આ શાક પહેલીવાર પણ બનાવશો તો પણ એ તમારાથી એકદમ પરફેક્ટ જ બનશે। અને આનાથી પહેલાં તમે ક્યારેય આ રીતે આ શાક બનાવીને ખાધું પણ નહીં હોય તો એકવાર તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં સ્ટફિંગ બનાવવા માટે આપણે એક મિક્સર જારમાં અડધો કપ એટલે કે ગ્રામમાં 65 ગ્રામ લીલી તુવરના દાણા ઉમેરી દઈશું। 1/4 કપ એટલે કે ગ્રામમાં 15 ગ્રામ આપણે બેસનના ગાંઠિયા ઉમેરી દઈશું, જેની જગ્યાએ તમે સેવ પણ લઈ શકો છો। હવે એની અંદર આપણે 4 લવિંગિયા તીખા લીલા મરચાં, 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો અને 8 થી 9 લસણની કળી ઉમેરી દઈશું। 2 ટેબલસ્પૂન જેટલા આપણે એની અંદર શેકેલા સિંગદાણા ઉમેરીશું, જેને મેં પેનમાં ધીમા તાપે શેકીને ઠંડા કરીને છોલી લીધા હતા। 1 ચમચી આપણે એમાં સફેદ તલ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે સહેજ અધકચરી એવી પીસી લઈએ। તો અહીંયા તમે જોઈ શકો છો, પાણી ઉમેર્યા વગર જ બધું મેં સહેજ અધકચરું આ રીતે ક્રશ કરી લીધું છે। તો હવે આપણે બધું જ એક પ્લેટની અંદર કાઢી લઈએ અને એની અંદર હવે આપણે બાકીના બધા સૂકા મસાલા ઉમેરીશું। તો સૂકા મસાલાની અંદર આપણે એમાં અડધી ચમચી એટલે કે હાફ ટીસ્પૂન હળદર ઉમેરી છે। 1/4 ટીસ્પૂન આપણે 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું। સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરીશું। 1 ટેબલસ્પૂન જેટલા આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું। 1 ચમચી આપણે એમાં ખાંડ ઉમેરીશું। ખાંડ ઉમેરવાથી શાકનો સ્વાદ સારો આવશે અને આપણે એક નાના નંગ લીંબુનો એમાં રસ નીચવી દઈશું। લીંબુનો રસ વધારે ના નીચવવો, નહીં તો શાક જે છે એનો સ્વાદ થોડો ખાટો આવશે। તો કલર માટે 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું। ફ્રેન્ડ્સ, અહીંયા મેં આમાં લીલી તુવરના દાણા ઉમેર્યા છે, જે શિયાળામાં ખાસ કરીને વધારે મળે છે, પણ ઉનાળામાં લીલી તુવર નથી મળતી એવું પણ નથી હોતું। ઘણી જગ્યાએ અત્યારે એપ્રિલ મહિનામાં પણ લીલી તુવર આરામથી મળી જાય છે, તો એને એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો અહીંયા જે સ્ટફિંગ છે એને પણ મેં બરાબર મિક્સ કરી લીધું છે। હવે અહીંયા મેં 230 ગ્રામ નાની સાઇઝના રીંગણ લીધા છે, જેને મેં પહેલેથી જ કટ કરીને પાણીમાં રાખ્યા છે। તો ઉપરથી એનો જે આ રીતનો ડીચાવાળો ભાગ છે એને કાપીને આપણે વચ્ચેથી એમાં 2 ચીરા લગાવી દઈશું આ રીતે। અને 100 ગ્રામ જેટલા નાની સાઇઝના બટાકીને પણ મેં પહેલેથી જ વચ્ચેથી 2 ચીરા લગાવીને તૈયાર કરીને જ રાખ્યા છે અને બંનેને મેં પાણીમાં ડૂબાડીને રાખ્યા છે, જેથી કાળા ના પડી જાય। તો પહેલેથી જ રીંગણને મેં કટ કરીને રાખ્યા છે, પણ 1-2 રીંગણ મેં અહીંયા સેમ્પલ માટે તમને બતાવવા માટે જ અલગ રાખી મૂક્યા હતા। હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે બધા જ રીંગણ અને બટાકાની અંદર ફિલ કરી લઈશું। અહીંયા જે મેં રીંગણ લીધા છે એ સ્પેશિયલ ભરેલા રીંગણ બનાવવા માટે જ મળે છે। તો તમે આ જ ગ્રીન રીંગણ કે પછી જે પર્પલ કલરના નાની સાઇઝના જાંબલી રીંગણ આવે છે એ પણ લઈ શકો છો। તો આ જ રીતે આપણે બધા જ બટાકા અને રીંગણ બંનેને સ્ટફ કરીને તૈયાર કરી લેવાના છે અને સ્ટફ કર્યા પછી જો એકાદ ચમચી મસાલો વધી જશે તો એને આપણે શાકમાં યુઝ કરીશું। તો અહીંયા મેં બધા જ રીંગણ અને બટાકાને સ્ટફ કરી લીધા છે। હવે શાક બનાવવા માટે ગેસ ઉપર આપણે એક પેનની અંદર 1/4 કપ એટલે કે 50 ml જેટલું તેલ ઉમેરીને એને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું અને 1/4 ટીસ્પૂન આપણે એમાં હિંગ ઉમેરીશું। બધું જ બરાબર ફૂટી જાય એટલે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝના એટલે કે ગ્રામમાં 50 ગ્રામનો કાંદો અને એક મીડિયમ સાઇઝનું એટલે કે ગ્રામમાં 80 ગ્રામનું ટામેટું બંનેને લઈને મિક્સરમાં પીસીને મેં પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈએ। બરાબર આપણે આને મિક્સ કરી લઈએ અને આ સ્ટેજ ઉપર જ આપણે સ્વાદ મુજબ એમાં મીઠું પણ ઉમેરી દઈએ। કલર માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને બધું જ બરાબર મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને હવે આપણે 5 થી 6 મિનિટ માટે ગ્રેવીને કૂક કરીશું। ધ્યાન રાખવું કે ગ્રેવીમાં કચાશ બિલકુલ ના રહેવી જોઈએ। 5 થી 6 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે। તો હવે આપણે જે 1-2 ચમચી આપણો સ્ટફિંગનો મસાલો વધી ગયો હતો એ આમાં ઉમેરી દઈએ। બરાબર આપણે આ મસાલાને ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને આપણે હવે આમાં થોડુંક પાણી પણ ઉમેરીશું, કારણ કે આપણે આમાં રીંગણ અને બટાકા પણ કૂક કરવાના છે। તો અહીંયા હું આની અંદર અડધો કપ એટલે કે 120 ml જેટલું પાણી ઉમેરું છું અને હવે આ જે પાણી છે એને આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરીને ઉકળવા દઈશું। તો પાણી જ્યારે આ રીતે સરસ ઉકળી જાય ત્યારે આપણે જે રીંગણ અને બટાકા ભરીને રાખ્યા હતા એ આમાં ઉમેરી દઈશું। બરાબર આપણે એને ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને ઢાંકીને 8 થી 10 મિનિટ માટે કૂક કરીશું। વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને એકાદ વાર તમારે મિક્સ કરી લેવું, જેથી શાક જે છે તળિયામાં ચોંટે નહીં।
તો ધીમા તાપે વચ્ચે વચ્ચે હલાવતા રહીને શાકને મેં 10 મિનિટ માટે કૂક કર્યું છે અને આપણા રીંગણ બટાકા બંને એકદમ સરસ ચડી ગયા છે. કારણ કે સાઇઝમાં બંને નાના નાના જ હતા તો પેનમાં જ ચડી ગયા છે. તમે ચાહો તો એક સીટી મીડિયમ ફ્લેમ પર કુકરમાં લગાવીને પણ એને બનાવી શકો છો. તો ચપ્પુથી હું તમને અહીંયા ચેક કરીને પણ બતાવું છું કે રીંગણ બટાકા બંને સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે છેલ્લે એની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને આપણે ગેસ બંધ કરી દઈશું અને આ શાકને આપણે સર્વ કરી લઈશું. આ શાકની અંદર જે ગ્રેવીની કન્સિસ્ટન્સી છે એ આપણે વધારે પતલી નથી રાખવાની. જો તમે આ રીતની સેમી થીક કન્સિસ્ટન્સી રાખશો ગ્રેવીની તો શાક વધારે ટેસ્ટી લાગશે. અને શાકની અંદર જે મીઠું છે એ પણ તમારે ચાખીને તમારા સ્વાદ મુજબ જો ઓછું લાગે તો એડ કરવાનું છે. તો આ શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી, પૂરી કોઈની પણ સાથે સર્વ કરી શકો છો. ખાવામાં એક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.